હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું કોમલ ભટ્ટ ફૂડ ગુરુ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરું છું. આજના એપિસોડમાં આપણે બનાવીશું લીંબુનું અથાણું. લીંબુમાંથી વિટામિન સી મળે છે. આ પાચનમાં પણ બહુ હેલ્પફુલ છે. સાથે સાથે બહુ ચટાકેદાર પણ લાગે છે. અને એક બીજી વસ્તુ એ છે કે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના છીએ. તો ચલો જોઈ લઈએ એના ઇન્ગ્રીડિયન્ટ્સ. લીંબુનું અથાણું બનાવવા માટે આપણને જોઈશે લીંબુ, મરચું, લાલ મરચું પાવડર, હળદર, ગોળ અને મીઠું. બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણું આ અથાણું બની જશે. ચલો શરૂ કરીએ. 250 ગ્રામ લીંબુ લીધા છે મેં અહીંયા. આને મેં સારી રીતે વોશ કરી લીધા છે અને કોરા કરી લીધા છે. જો આમાં પાણીનો ભાગ હશે તો બગડી જશે. કોરા કરી લીધા પછી પાક્કા લીંબુ લીધા છે. આના હું 4 ટુકડા કટ કરીશ. આના આપણે 4 ટુકડા કરીશું. ઓકે, આવી રીતે 4 ટુકડા કરવાના છે. એકના 4 ટુકડા. અને આનો જે રસ છે ને એને આપણે બિયા નીકળી જાય એવી રીતના કાઢી લઈશું. પણ આખા લીંબુ નથી નીચવવાના. લગભગ 60 to 70% જેટલો રસ કાઢી લેવાનો છે. એટલે આ પ્રમાણે આમાં થોડોક રસ છે. આપણે બધા લીંબુને નીચવી લીધા છે અને એનો રસ કાઢી લીધો છે. આમાં થોડોક રસ છે, લગભગ બહુ ઝાદા નથી. એટલે 60 to 70% મેં કાઢી લીધું છે અને આમાં થોડોક રસ હોય આવી રીતે મેં બધા લીંબુને નીચવી લીધા છે. આ જે રસ છે આને ફેંકી નથી દેવાનો. આ રસને આપણે યુઝ કરી શકીએ છીએ. કેવી રીતના? આ રસને તમારે આઈસની ટ્રેમાં ફ્રીઝરમાં સેટ કરી લેવાનું. એના આઈસ ક્યુબ્સ કાઢીને એક ઝીપ પાઉચમાં ભરી લેવાનું છે અને ફ્રીઝરમાં મૂકી દેવાનું. જ્યારે બી તમારા ઘરમાં લીંબુ ના હોય તમે એક આઈસ ક્યુબ કાઢીને એ યુઝ કરી શકો છો. હવે આપણે જોઈએ અથાણું કેવી રીતે બનાવવાનું. લીંબુના અથાણા માટે આપણે આ લીંબુના છોતરા લીધા છે. એટલા માટે મેં કીધું હતું વેસ્ટમાંથી બેસ્ટ. આ છોતરા જ છે જેને આપણે 2 મોટા ચમચા મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલું હળદર નાખીશું. આને બરાબર મિક્સ કરી લઈશું. આ બરાબર મિક્સ થઈ ગયું છે. આને 2 દિવસ આપણે તપેલીમાં ઢાંકીને રાખવાનું છે અને પછી કાચની બરણીમાં, એરટાઈટ બરણીમાં 25 થી 30 દિવસ સુધી મૂકી રાખવાનું છે. 25 થી 30 દિવસ પછી એનો કલર બદલાઈ જશે અને એની છાલ સોફ્ટ થઈ જશે. આ પ્રમાણે 25 થી 30 દિવસ પછી જ્યારે તમારું લીંબુનું અથાણું સોફ્ટ થઈ જાય છે, છાલ સોફ્ટ થઈ જાય છે, ત્યારે એમાં આપણે 2 ચમચી ગોળ નાખીશું. હવે આમાં આપણે 1 ચમચી લાલ મરચું નાખી દઈશું. જો તમે વધારે તીખું પસંદ કરતા હો તો તમે થોડું વધારે નાખી શકો. હવે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. અત્યારે બધો ગોળ ઓગળશે નહીં, એને ખાલી આપણે મિક્સ કરીને મૂકી દઈશું. 2 દિવસ પછી ગોળ ઓગળી ગયો હશે, પછી તમે એને યુઝમાં લઈ શકો છો. આ મિક્સ થઈ ગયું છે. આપણું લીંબુનું અથાણું રેડી છે. આને આપણે કાચની બરણીમાં ભરી લઈશું. તો આપણું યમી, ચટાકેદાર અને વિટામિન સીથી ભરપૂર લીંબુનું અથાણું રેડી છે. ડુ ટ્રાય ઇટ. બનાવજો, ખાજો અને ખવડાવજો. અમારી યુટ્યુબ ચેનલ ફૂડ ગુરુ ને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આ રેસિપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી જ બીજી રેસિપીઝ માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ફૂડ ગુરુ. ટિલ દેન આવજો.